અહીંયા અત્યારે હું કેશોદમાં આવ્યો છું, પણ ભાઈ અહીંયા બહુ ખતરનાક તડકો પડે છે અને સાથે ભૂખ પણ બહુ લાગી છે. તો રસ્તામાં અહીંયા મને અહીંયા કાકા મળી ગયા છે, જે આપણે જલેબી ગાંઠિયા ને બીજી પણ ઘણી બધી વસ્તુ મળતી હશે. આપણે કાકાને પૂછીએ. કાકા શું નામ છે તમારું? હર્ષુકભાઈ. હર્ષુકભાઈ, આપણે અહીંયા કેશોદની અંદર આ જગ્યાનું સરનામું શું છે? શાસ્ત્રીનગર જૂનાગઢ હાઈવે રોડ. શાસ્ત્રીનગર જૂનાગઢ હાઈવે રોડ, કેશોદ. બરાબર. અહીંયા આપણે કેમ છો ભાઈ, મજામાં? તો આપણે કઈ કઈ વસ્તુ મળે છે અહીંયા? જલેબી ગાંઠિયા, બાકી શુકુ ફરસાણ ઓર્ડર ઉપર બધું. સુકું ફરસાણ છે, બધું ઓર્ડર ઉપર હોય છે. એ સુકા ફરસાણમાં કઈ કઈ વસ્તુ? ફાફડી, તીખા, લસણિયા, શકરપારા, ભાવનગરી, ચંપાકલી, એ બધું ઓર્ડર ઉપર. એ બધી ઓર્ડર ઉપર ને? બરાબર. બાકી આ જે વસ્તુ છે અત્યારે આપણે ઓર્ડર, હા, એ જ વસ્તુ કઈ મિને માટે. બરાબર. જે રીતના પબ્લિક આવે અને માંગ કરે એ રીતના બનાવી દેવાનું. બરાબર. અત્યારે કઈ કઈ વસ્તુ તમારી પાસે બનેલી પડી છે? અહીંયા આપણે જલેબી પડી છે, જલેબી ને આપણે ફાફડા ને વડે. જલેબી છે, ફાફડા ને વડે. બરાબર. અને આપણે સંભારામાં કઈ કઈ વસ્તુ તમે યુઝ કરો? સંભારામાં ચીબડા વઘારીએ. ચીબડા? ચીબડા વઘારીએ. આ વઘારેલા ચીબડા? હા, વઘારેલા ચીબડા છે. બરાબર. પછી પપૈયા હોય. પપૈયા છે અત્યારે તમારી પાસે? હાજરમાં નથી અત્યારે. બરાબર. તો અને ચટણીમાં કઈ? ચટણી લીલી, ગ્રીન. ગ્રીન ચટણી કેવાની? ગાંઠિયા, ધાણા, ફોદીનો, આદુ અને મરચા. એની આપણે ચટણી બનેલી છે મિત્રો. શું ઉનાળાના સમયમાં તમે કરાવો છો આ ગાંઠિયા? તમને આમ ગરમી વરમી કઈ લાગતી નથી? આ ધોમ તડકો જેવામાં પડે છે અત્યારે. કરવું તો પડે. છોકરા કોલેજ કરે છે એના માટે કરવું તો પડે. બરાબર. છોકરા કોલેજ કરે છે. બરાબર. અને એમના માટે આ બધું કરવું જરૂરી છે. ઘર પરિવાર પાળવા માટે કરવું જ પડે. 100% વાત છે. પણ ખરેખર મહેનત વાળું કામ છે. આમ ભલે પોતાનો ધંધો છે પણ મહેનત વાળો. આ મરી ને બધું નાખ્યું ને તમે ગાંઠિયામાં? મસાલો, હા, એમાં પીસી દીધી ને. શું વાત છે ભાઈ, ટેસ્ટ ફૂલ ગાંઠિયો બનાય. એટલે હું તમે અહીંયા જો કેશોદમાં તમારા ગાંઠિયા વખણાવું છું. એવું? કેશોદમાં પ્રખ્યાત આપણા ગાંઠિયા. એવું યાર, મારે બહારનો ટ્રાફિક એટલો લાગે છે. હા, હાઈવે ટ્રાફિક કઈ લાગે છે એવું નથી કે નથી લાગતા. આપણો ફેમસ છે. ફેમસ છે એમ ને? સારું, ફેમસ થાય ને એ જ વધારે સારું. અમે જો આ વિડીયો ફેમસ થવાથી બનાવીએ. આ તો ઓલું એમ થાય સાહેબ ને કે મારા વખાણ હું કરું. ના, એ તો પબ્લિક જયારે અહીંયા આવીને ચાખે ને ત્યારે વાત કરે. કારણ કે એમાં શું હોય છે કે ઘણા વિડીયો પેડ હોય છે, ઘણા વિડીયો આ રીતના હોય છે. તો એવી રીતના વિડીયોથી કોઈ એમ ના કહી શકે કે ભાઈ આ વસ્તુ સારી છે કે સારી નહીં. આપણે બસ ખાલી ગાઈડ કરી શકીએ કે નહીં આવવું જોઈએ કે ના આવવું જોઈએ. બરોબર ને? અને અમુક વિડીયોમાં શું હોય છે કે પબ્લિક છે ને સાઇનથી ઓળખી જાય કે ભાઈ અહીંયા આવવું જોઈએ કે ના આવવું જોઈએ. જે ક્રિએટર છે એનો કહેવાનો ઉદ્દેશ્ય શું છે? બાકી તો જો અહીંયા એવું છે કે હવે લોકોને પૈસા ખવડાવી દીધા ને એટલે છે ને ખરાબ દુકાન હોય તો સારી કઈ દેખશે. બરોબર. એટલે આ ટાઈપનું છે આખું. બાકી તો જે રિયલ ટેસ્ટ છે ને જ્યારે પબ્લિક આવે ને ત્યારે ચાખીને ખબર પડે. ઇન્ટરનેટનું જમાનું છે પણ અત્યારે શું છે એ વસ્તુ પૈસામાં વેચાયેલી છે. તમે એમ એક રીતે આપણે જોઈએ ને તો મને બહુ સોલિડ ઘરાકી છે. બરાબર. બંને હોય મારા ઘરના આગળ ત્યાં. હા, સવારથી બંને હોય. હવે અત્યારે ઘરે હોય. બરાબર. મરીનો પાવડર. આ કયું નાખું? મરી પાવડર. મરી પાવડર. ચટણી એમ તો થોડી ઘણી હવા અહીંયા આવે ને એટલે વાંધો નથી. ચાલો ભાઈ, આપણી પાસે અહીંયા આવી ગયા છે. મરચા પણ છે, ગાંઠિયા પણ છે. ટેસ્ટ કરીએ આપણે. શું? ના ના ના, એ વખાણ એ તો વાત આવતી જ નથી ને. શું ચોખ્ખી વાત છે. બહુ સોલિડ ઘર રાખી છે. હા, બંને અમે હોય પતિ પત્ની, પણ આગળ મારા ઘર ના ગયા છે. ઘર હવે 10:30 થયા ને, ઘર કામ માટે વયા ગયા. બરાબર. હમણાં પાછા આવવા ના કે? નહીં, હવે પાછા નો. હવે રસોઈ બનાવવાનું, ઘર નું કામ હોય. હા, બરોબર. ભાઈ બધી વસ્તુ જોવી પડે ને. જોવી પડે ને, સવારે આવી હોય. હા હા હા. તો તમે આ બધી જે ઓર્ડર ને બધી કરો, આપ ઓર્ડર ઉપર જે માલ ને બધી કરો છો,
તો તમને ફોન કરી દેતા હશે ને લોકો? આ ફોન થી કરે કોઈ આ લખાવી દે આવીને. ઓકે, તો મારા આ વિડીયો જોઈને કોઈ ફોન કરતો હોય તો એના માટે આ નંબર આપી દો ને તમારો. નંબર 97 મગજમાં નહીં હોય નીચે શું. અચ્છા, જે આ કોન્ટેક્ટ નંબર છે એમાં ને? ઓકે મિત્રો, તો આ કોન્ટેક્ટ નંબરમાં કોન્ટેક્ટ કરીને તમે કોઈ પણ વસ્તુ ઓર્ડર કરાવી શકો છો કેશોદની અંદર. મિત્રો, આ જે ગાંઠિયા છે એમાં આપણે એક બાઈટ લઈ લઈએ છીએ. આ પહેલાં હું એમનેમ એક આટલું બાઈટ લઉં છું અને તમને બતાવી દઉં ટેસ્ટ કેવો છે. ચટણીમાં બોરા વગેરે બાઈટ લઉં છું અત્યારે હું. મોઢાની અંદર જતા જ આખું ગાંઠિયો પીગલી જશે ભાઈ. અને જે આ ઈંગનો અને જે મસાલો બસાલો છાંટો ને, ટેસ્ટ એકદમ આખો મસ્ત એવો લાગે છે આપણા. આમાં હવે આપણે એમ છે ને ચટણી સાથે ટેસ્ટ કરીએ. રિયલમાં ગાંઠિયા બહુ જબરદસ્ત છે. ચટણી સાથે આપણે ટેસ્ટ કરીએ. ચટણીનો ટેસ્ટ છે ને ભાઈ આખો મિન્ટ ટાઈપ છે. ફોદીનાથી બનાવેલી છે ગાંઠિયાને એ બધીનું પણ આમાં મિશ્રણ છે. ઠીક, આપણે વાત કરી કાકાએ અને સોલિડ એવો ટેસ્ટ આપણે ચટણી જોવા મળે આમાં. અને અહીંયા જે આ ચીબડા છે ને, ચીબડાને આપણે ટેસ્ટ કરીએ ને ભાઈ. ચીબડાને છે ને એકદમ વઘારીને બનાવવામાં આવે છે અને સોલિડ એવો ટેસ્ટ આપે છે આપણામાં. ખરેખર મને ચટણી છે ને એ તો બહુ સુપર છે કાકા. તમારે ચટણી રિયલમાં જોરદાર છે, કઈ ના ઘટે. કોઈ અખાદ્ય વસ્તુ નથી. હા, નકર મોટે ભાગે આમાં લીંબુના ફૂલ વાપરવામાં આવે, પણ હું પોતે આમસુર પાવડર વાપરું છું. લીંબુના ફૂલ કોઈ દી વાપરતો નથી. તમે લીંબુના ફૂલ ક્યારે ચટણીમાં યુઝ નથી કરતા? કોઈ વસ્તુમાં લીંબુનો ફૂલ યુઝ નથી. હા, તો કઈ વસ્તુ હમણાં તમે કીધી? આમસુર પાવડર. આમસુર કેરીનો પાવડર આવે. કેરીનો પાવડર બરાબર. આમચુર પાવડર ખાવાનો આવે છે મેડિકલમાં પાસ થયેલ હોય બરાબર. ને કલર અમે નોર્મલ ગ્રીન નો લખાય છતાં રાખીએ છીએ. અને આમ કોઈ કહી તો નહીં કે અમે શું વસ્તુ યુઝ કરીએ છીએ, પણ તમે એ પણ વસ્તુ આમ કહો છો. હા, એ બહુ સારી વાત કહેવાય. ચાલો ભાઈ, હવે આપણે અહીંયા જે ગાંઠિયા છે ને એકદમ જમી લઈએ. ગાંઠિયા કેમ લાગે બાકી બધાય? મજા આવે ને, સોલિડ છે ને આમ. તમને કેશોદમાં આમ તમને આ જગ્યાએ તમને આમ ફાવી ગયું કે ગાંઠિયા ખાવાનું? તમે અહીંયા જ ખાય, અહીંયા જ ખાવજો તમે. શું વાત છે ભાઈ, આ તમારો ટાઈમ જ હશે કા અહીંયા? બરાબર, ગાંઠિયાનો ટેસ્ટ રિયલમાં બહુ સારો છે અને બહુ મસ્ત એવા ગાંઠિયા છે અહીંયા. મિત્રો, આ જે બ્લોગ છે આપણો સુપર બ્રિયો ગાંઠિયા એકદમ સોલિડ અને એની ચટણી તો એનાથી પણ વધારે સોલિડ, સાથે જે ચીબડા વઘારેલા ચીબડા એનો ટેસ્ટ, ભાઈ બધી વસ્તુ એકદમ યુનિક મળી જાય ને તો ખાવાનો ટેસ્ટ છે ને ગરમીમાં પણ ગાંઠિયા ખાવાનો ટેસ્ટ છે ને વધી જાય છે ભાઈ. અને એનો શોખ પણ વધતો જાય છે. સોલિડ મજા આવી ગઈ, મને તો ખરેખર મજા આવી ગઈ. તમે પણ અહીંયા આવો બિંદાસ. હું તમને કહું છું કે ભાઈ તમે પ્રેફર કરું છું, હું તમને પ્રેફર કરું છું, તમે આવો. એકદમ મસ્ત છે, આપણે ડબલ થમ્સઅપ વાળી વાત થાય છે. તમે અહીંયા આવો બિંદાસ, એકદમ મસ્ત એવા ગાંઠિયા તમને મળશે. તો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યું તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો બધામાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં બાય બાય.